હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી જૂનના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 11મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે વર્ષ 2021-22 માટે ભારતનો સૌથી મોટો ટ્રેડિંગ પાર્ટનર દેશ કયો બન્યો છે? તો ભારતનો સૌથી મોટો ટ્રેડિંગ પાર્ટનર એટલે કે સૌથી મોટો વેપાર કરનાર દેશ ભારત સાથેનો બન્યો છે અમેરિકા. બરાબર, તો આન્સર આવશે અમેરિકા. અહીંયા સિંગાપોર આરે કન્ફ્યુઝન ન કરતા. સિંગાપોરમાંથી ભારતમાં સૌથી વધુ એફડીઆઈ આવેલો છે, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. સૌથી વધુ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ છે એ કયા દેશમાંથી આવેલું છે? તો કે સિંગાપોરમાંથી 27% જેટલું ભારતમાં ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવેલું છે. અહીંયા સૌથી મોટા ટ્રેડિંગ પાર્ટનરની એટલે કે સૌથી મોટો વેપારી દેશ ભારત સાથે કયો બન્યો છે? તેની સાથે આપણે સૌથી વધુ ટ્રેડ કરીએ છીએ તે બન્યો છે અમેરિકા. ગયા વર્ષે ચીન પહેલા નંબરે હતું, આ વખતે અમેરિકાએ ચીનને પાછળ છોડી દીધું છે. બરાબર, તો બીજા સ્થાને ચીન છે. બરાબર, તો ભારતનો સૌથી મોટો જે ટ્રેડિંગ પાર્ટનર દેશ છે એ અમેરિકા બન્યો છે. કુલ કેટલો વેપાર થયેલો છે ભારત અમેરિકા વચ્ચે? તો કુલ છે $119.2 બિલિયન ભારત અમેરિકા વચ્ચે વેપાર થયેલો છે. બાકી વાત કરું તો બીજા ક્રમે ચીન છે. ચીન સાથે 115.42 કરોડનો આપણે વેપાર કરેલો છે. બરાબર, અને ત્રીજા ક્રમ ઉપર છે યુએઈ છે. તો ટોપ 3 કન્ટ્રી યાદ રાખશું. ભારતની સાથે સૌથી વધુ જે વેપાર થાય છે એ 3 દેશોના નામ આપણે યાદ રાખીશું. બરાબર, બાકી ગયા વર્ષનો ડેટા આપેલો છે અને આ વર્ષનો ડેટા આપેલો છે. અહીં તમે જોઈ શકો છો ગયા વર્ષે ચીન પહેલા નંબરે હતું ભારતની સાથે ટ્રેડની અંદર, અને હવે ચીન છે બીજા નંબરે જતું રહ્યું છે. બરાબર, બીજું એક આમાંથી તમને મહત્વની વાત કહું તો ભારતે છે અમેરિકા સાથે જે ટ્રેડિંગ કરેલું છે $119.2 બિલિયન, એમાંથી છે ભારતે એક્સપોર્ટ કરેલું છે બરાબર $76.11 બિલિયન. $76.11 બિલિયન એક્સપોર્ટ કરેલો છે, અને માત્ર ઇમ્પોર્ટ કેટલું કર્યું છે અમેરિકામાંથી? ઇમ્પોર્ટ કરેલું છે $43.31 બિલિયન. બરાબર, તો આ ખાસ વિચાર આપણે આયાત કરવા કરતા નિકાસ વધારે કરી છે, જે એક સારી બાબત કહેવાય. પણ ચીન સાથે એવું નથી. ચીન સાથે માત્ર આપણે $21.25 બિલિયન છે એની નિકાસ કરી છે, અને સામે ઇમ્પોર્ટ કેટલું કર્યું છે? $94.16 બિલિયન. તો ચીનમાંથી આપણે ઇમ્પોર્ટ વધારે કરીએ છીએ, જે સારી બાબત નથી આપણા માટે. હાલમાં કાન્સ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ, એમાં લોયલ ડોર કઈ ભારતીય ડોક્યુમેન્ટરી છે એને આ પુરસ્કાર મળેલો છે? તો લોયલ ડોર છે બરાબર, આ પુરસ્કાર મળેલો છે કાન્સ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અંદર ભારતની એક ડોક્યુમેન્ટરીને મળેલો છે. આનું નામ છે ઓલ ધેટ બ્રીથ્સ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓલ ધેટ બ્રીથ્સ છે એને આ પુરસ્કાર મળેલો છે. અને ગોલ્ડન આઈ એવોર્ડ પણ કહેવાય છે. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલનો ગોલ્ડન આઈ એવોર્ડ કહેવાય છે, જે ઓલ ધેટ બ્રીથને મળેલો છે. આનું નિર્માણ કોને કરેલું છે? નિર્માણ કરેલું છે સોનક સેને. બરાબર, બાકી બીજા એક આ સૌથી મોટો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલનો જે પુરસ્કાર છે પામ ડોર કહેવાય. તો પામ ડોર છે એ કોને મળેલો છે? ટ્રાયંગલ ઓફ સેડનેસને. બરાબર, બાકી અહીંયા ઓપ્શનમાં છે તમને ટોમ્બ ઓફ સેન્ટ પણ આપેલું છે. ટોમ્બ ઓફ સેન્ટને કયો પુરસ્કાર મળેલો છે? ચલો ફટાફટ કોમેન્ટમાં આપજો. આ ટોમ્બ ઓફ સેન્ટ છે કોની કૃતિ છે? ટોમ્બ ઓફ સેન્ટ છે એ ગીતાંજલિ શ્રીની કૃતિ છે. બસ તમારે મને હવે એટલું કહેવાનું છે કે આને કયો પુરસ્કાર મળેલો છે ટોમ્બ ઓફ સેન્ટને. બરાબર, રેત સમાધિ કહેવાય, ગુજરાતી કરવા જઈએ તો રેત સમાધિ. બરાબર, તો એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, આજનો તમારો પ્રશ્ન. ચાલો, એના પછી ગ્રાન્ડ પ્રિક્સ પુરસ્કાર મળેલો છે ક્લોઝ ધ સ્ટાર્ટ એટ નૂનને. મેઇન આ બે પુરસ્કારો છે બરાબર, લોયલ ડોર અને પામ ડોર.
આ બે પુરસ્કારો ખાસ મહત્વના છે કાન્સ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાંથી. પ્રશ્ન પૂછશે તો આ બેમાંથી જ પૂછી લેશે, બરાબર. બાકી જ્યુરી પ્રાઇઝ પૂછે બહુ તો એ મળેલો છે ધ 8 માઉન્ટેન એન્ડ ઇઓને. ઓકે, બાકી આમાં બેસ્ટ ડાયરેક્ટર ને બેસ્ટ એક્ટર ને એ કશું યાદ રાખવાની જરૂર નથી. બાકી તમારી જાણ માટે છે, આપેલું છે, યાદ રાખવું હોય તો યાદ રાખી શકો છો. ક્વાડ દેશો સાથે થયેલ મુલાકાત દરમિયાન હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે વિવિધ દેશોના નેતાઓને આપેલ ભેટમાંથી કઈ ભેટ છે એ કૃષ્ણ પંથની સાથે સંકળાયેલ છે, બરાબર. હવે ઓપ્શન તમને અહીંયા આપેલા છે. ઓકે, અને તમને જો પ્રશ્ન મેં એમ પૂછ્યો હોત, બરાબર, કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પોતાની સાથે કઈ કઈ ભેટ લઈ ગયા હતા, બરાબર, તો જો ક્વેશ્ચન એવો પૂછું ને તો તમારો આન્સર આમાં આવે ઉપરના તમામ, કેમ કે આ ત્રણેય વસ્તુ પ્રધાનમંત્રી પોતાની સાથે લઈ ગયેલા હતા. ઓકે, પણ અહીંયા તમને પ્રશ્ન એવો પૂછેલો છે આપેલી ભેટમાંથી કઈ ભેટ છે કૃષ્ણ પંથની સાથે, એટલે કે કૃષ્ણની આરાધના સાથે સંકળાયેલી છે, શ્રી કૃષ્ણની આરાધના સાથે સંકળાયેલી છે. તો એનું નામ છે સાંજી આર્ટ પેનલ. સાંજી આર્ટ પેનલ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે ક્વાડ દેશો સાથે થયેલ મુલાકાત દરમિયાન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે વિવિધ દેશોના નેતાઓ છે એને ભેટ આપેલી, જેમાં ગોંડ આર્ટ પેઇન્ટિંગ, રોગન પેઇન્ટિંગ અને સાંજી આર્ટ પેનલ આ બધાનો સમાવેશ થાય છે. ઓકે, ગોંડ આર્ટ પેઇન્ટિંગ છે એક ભારતના કયા રાજ્યમાંથી આવે છે? આ ગોંડ આર્ટ પેઇન્ટિંગ છે મધ્યપ્રદેશ રાજ્યની છે, અને એ પ્રધાનમંત્રીએ કોને આપેલી? એ આપેલી એન્થોની અલ્બનીઝને, જે ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી છે. એન્થોની અલ્બનીઝ હમણાં જ નવા પ્રધાનમંત્રી બનેલા ઓસ્ટ્રેલિયાના, બરાબર. તો એ આપેલી ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની અલ્બનીઝને. ત્યાર પછીની વાત કરું રોગન પેઇન્ટિંગ. રોગન પેઇન્ટિંગ છે એ આપણા ગુજરાત સાથે સંકળાયેલી છે. પ્રશ્ન સીધો પૂછે કે રોગન પેઇન્ટિંગ છે, બરાબર, ગુજરાતના કયા જિલ્લા સાથે સંકળાયેલી છે? તો કચ્છ જિલ્લા સાથે. ઓકે, અને એ આપેલી જાપાનના પ્રધાનમંત્રી ફુમિયો કિશિદાને, બરાબર. જાપાનના પ્રધાનમંત્રી ફુમિયો કિશિદાને શું આપેલું? તો કે રોગન પેઇન્ટિંગ. અને લાસ્ટમાં છે સાંજી આર્ટ પેઇન્ટિંગ. સાંજી આર્ટ પેઇન્ટિંગ છે કૃષ્ણપંથની સાથે સંકળાયેલી છે, અને એ આપેલી છે જો બાઇડનને, બરાબર. જો બાઇડન અમેરિકાના રાષ્ટ્રપતિ છે. તો ક્વાડ દેશોની અંદર આ 4 દેશોનો સમાવેશ થાય છે: જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને ભારત. તો કુલ આ 4 દેશો મળીને આખું ક્વાડનું ગ્રુપ બનેલું છે. ઓકે, અને બાકી થોડુંક આના વિશે વાત કરું, સાંજી આર્ટ પેઇન્ટિંગ વિશે. તો કૃષ્ણપંથની સાથે કઈ રીતે સંકળાયેલી છે? તો રાધા છે એ શ્રી કૃષ્ણના વિરહની અંદર છે જે ચિત્રકલા કરતા હતા, બરાબર. પોતે આ મેઇનલી છે અત્યારે તો આ કાગળમાં થાય છે, બરાબર, પણ પહેલાના જમાનામાં, બરાબર, એ વખતના જમાનામાં આ કેળાની છાલ પર આ પેઇન્ટિંગ કરવામાં આવતી હતી, બરાબર. અને શ્રી કૃષ્ણના વિરહમાં છે રાધા આ પેઇન્ટિંગ કરતા હતા, બરાબર. તો આ રીતે છે. પછી ધીમે ધીમે ગોપીઓ પણ છે આ પેઇન્ટિંગ છે, બરાબર, એની શરૂઆત કરી ગોપીઓએ. ઓકે, અને ધીમે ધીમે છે આ કલાનો એ વિસ્તારની અંદર વિકાસ થતો ગયો, અને આજ સુધી છે આ કળા આપણને જોવા મળે છે. પણ હવે છે કેળાની છાલની જગ્યાએ છે સામાન્ય કાગળ ઉપર પણ આ પેઇન્ટિંગ આપણને જોવા મળે છે. ઓકે, તો બીજી એક મહત્વની વાત, આને સાંજી આર્ટ પેઇન્ટિંગ શું કામ કહેવાય છે? તો મેઇનલી છે આ ચિત્રકલા છે સાંજના સમયે કરતા હતા. ગોપીઓ, રાધા, આ બધા છે સાંજના સમયે આ ચિત્રકલામાં કામ કરવા બેસતા હતા. એના ઉપરથી આનું નામ આપી દીધું સાંજી આર્ટ પેઇન્ટિંગ. આ બધી માન્યતાઓ છે, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખજો. જસ્ટ આ તમારી જાણ માટે છે. ઇન શોર્ટ તમને ખબર હોવી જોઈએ કે આ સાંજી આર્ટ પેઇન્ટિંગ છે એ કઈ રીતે શ્રી કૃષ્ણની સાથે સંકળાયેલી છે. તો આ ખાલી તમારી જાણ માટે, તમારું જસ્ટ નોલેજ વધે એટલા માટે. તાજેતરમાં ટાઈમ્સ હાયર એજ્યુકેશન છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલ એશિયા યુનિવર્સિટી રેન્કિંગમાં પ્રથમ ક્રમ ઉપર કઈ યુનિવર્સિટી છે એને સ્થાન મળેલું છે? આમાં પ્રથમ ક્રમ ઉપર મળેલું છે હાલમાં જ સિંઘુઆ યુનિવર્સિટી, જે ચીનમાં આવેલી છે. હાલમાં જ છે આ એશિયા યુનિવર્સિટી રેન્કિંગ છે એની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. ટીએચઈ ટાઈમ્સ હાયર એજ્યુકેશન આની રેન્કિંગ જાહેર કરેલી છે. તો પ્રશ્ન એમ પણ પૂછે એશિયા યુનિવર્સિટી રેન્કિંગ છે હાલમાં જાહેર થઈ, આ રેન્કિંગ કોણે જાહેર કરેલી? ટીએચઈ ટાઈમ્સ હાયર એજ્યુકેશન.
પ્રથમ ક્રમ પર છે સિંગુઆ યુનિવર્સિટી, જે ચીનની છે. બીજા ક્રમ પર પણ ચીનની પેકિંગ યુનિવર્સિટીનું સ્થાન મળેલું છે. આ ઓફિશિયલ રેન્કિંગનો સ્ક્રીનશોટ છે તમારી સામે. ત્યાર પછી ત્રીજા ક્રમ પર નેશનલ યુનિવર્સિટી સિંગાપુરને સ્થાન મળેલું છે. ભારતની વાત કરું તો આઈઆઈએસસી બેંગ્લોર છે એ 42મા ક્રમ પર છે. પછી જેએસ એકેડમી ઓફ હાયર એજ્યુકેશન એન્ડ રિસર્ચ એ આમાં 65મા ક્રમ પર છે અને આઈઆઈટી રાપર છે 68મા ક્રમ પર છે. ભારતમાંથી પણ આમાંથી ઘણી બધી યુનિવર્સિટીને સ્થાન મળેલું છે, પણ આપણે જે ટોચની 3 છે એ ખાલી યાદ રાખવાની, બરાબર. બહુ નીચે આમાં તો કેટલી બધી 400-500 યુનિવર્સિટી આપેલી હોય, ખાલી ટોપ 3માં વર્લ્ડ લેવલની 3 યાદ રાખવાની છે, બરાબર, અને ભારતની ટોપ 3 યાદ રાખવાની છે. ભારતમાં પહેલા ક્રમે આઈઆઈએસસી બેંગ્લોર છે, જે આ રેન્કિંગમાં 42મું સ્થાન છે, બરાબર. એના પછી જેએસ એકેડમી આવે છે, તો એ 65મા ક્રમ પર છે, અને આઈઆઈટી રાપર છે 68મા ક્રમ પર છે, બરાબર. એના પછી ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ પણ જાહેર થઈ છે. આમાંથી ક્વેશ્ચન જીપીએસસીમાં પણ પૂછાય છે. તો આમાં પ્રથમ સ્થાન કોને મળેલું છે? તો આની અંદર છે પ્રથમ સ્થાન મળેલું છે એમઆઈટી ને, બરાબર. ઓલમોસ્ટ દર વખતે છે એમઆઈટી આ રેન્કિંગની અંદર છે, મોસ્ટ ઓફ રેન્કિંગમાં પહેલા, બીજા અને ત્રીજા સ્થાન ઉપર જ હોય છે. તો મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી છે, બરાબર, એ આ રેન્કિંગની અંદર છે પહેલા સ્થાન ઉપર રહેલું છે, બરાબર. ત્યાર પછી છે બીજા ક્રમ ઉપર આમાં કોને સ્થાન મળેલું છે? બીજા ક્રમ ઉપર મળેલું છે કેમ્બ્રિજ યુનિવર્સિટીને, જે યુકેની છે, અને ત્રીજા ક્રમ ઉપર છે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી, જે યુએસની છે. ખાસ યાદ રાખીશું ટોપ 3, બરાબર. એમઆઈટી, પછી કેમ્બ્રિજ યુનિવર્સિટી અને સ્ટેનફોર્ડ યુનિવર્સિટી, ટોપ 3, બરાબર. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગની અંદર છે આઈઆઈએસસી બેંગ્લોર, બરાબર. ટોપ 100માં તો ભારતની એક પણ નથી. આઈઆઈએસસી બેંગ્લોર છે 155મા ક્રમ પર છે. ત્યાર પછીની વાત કરું, આઈઆઈટી બોમ્બે એ 172મા ક્રમ પર છે, અને આઈઆઈટી દિલ્હી છે 174મા ક્રમ પર છે. આ ટોપ 3 આપણા ભારતની પણ યાદ રાખીશું અને વર્લ્ડની પણ યાદ રાખીશું. વાત કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે ગુજરાતના કયા જિલ્લા ખાતેથી છે નેનો યુરિયા સંયંત્રનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે? તો ગુજરાતમાં છે આ વિશ્વનું સૌથી પહેલું છે. વર્લ્ડમાં અત્યારે ક્યાંય પણ આ રીતનું નેનો યુરિયા સંયંત્ર છે જોવા નથી મળતું, બરાબર. માત્ર 1 લીટરની બોટલ આવે છે, બરાબર, અને એમાં 1 ગુણમાં જેટલું સોલિડ ખાતર હોય છે એ જ રીતનું આમાં લિક્વિડ ફોર્મની અંદર ખાતર હોય છે. અને સોલિડ ફોર્મનું જે ખાતર હોય છે, બરાબર, એ માત્ર જે પ્લાન્ટ છે, બરાબર, એ 25-30% એબ્ઝોર્બ કરી શકે છે, પણ આમાંથી છે, બરાબર, 80-95% જેટલું એબ્ઝોર્પ્શન આમાં જોવા મળે છે ખાતરનું, બરાબર. તો આ ટાઈપની વર્લ્ડ લેવલનું સૌથી પહેલું નેનો યુરિયા સંયંત્ર છે ગુજરાતના કલોલ ખાતે ખોલેલું છે. કલોલ આવેલું છે ગાંધીનગરમાં, બરાબર. અને આનું નિર્માણ કોણ કરે છે? ઇફકો. હાલમાં જ મૈત્રી એક્સપ્રેસ અને બંધન એક્સપ્રેસ છે, આ ભારત અને કયા દેશ વચ્ચે ચાલતી ટ્રેન સેવા છે? આ COVID-19ના કારણે સેવાઓ બંધ થઈ ગઈ હતી, બરાબર. ફરી પાછી આ ચાલુ થઈ છે, મૈત્રી એક્સપ્રેસ અને બંધન એક્સપ્રેસ, એના કારણે ચર્ચામાં છે. તો આ બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની ટ્રેન સેવાઓ છે. સિર્કોન હાઇપરસોનિક ક્રુઝ મિસાઇલ, આનું સફળ પરીક્ષણ છે એ કયા દેશે કરેલું? સિર્કોન હાઇપરસોનિક ક્રુઝ મિસાઇલ છે, બરાબર, એ રશિયાએ આનું સફળ પરીક્ષણ કરેલું છે. તો આન્સર આવશે રશિયા. હાલમાં જ આઈસીએફ પેરાકોન વર્લ્ડ કપ, આમાં બ્રોન્ઝ મેડલ મેળવનાર સૌ પ્રથમ ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તો પ્રાચી યાદવ, બરાબર, એ ઓલિમ્પિકમાં પણ ક્વોલિફાય થયા હતા રોઈંગની રમતમાં. ભલે મેડલ ના લાવી શક્યા, પણ ઓલિમ્પિકમાં પણ ક્વોલિફાય થનાર સૌથી પહેલા મહિલા ખેલાડી બનેલા હતા. અને હવે આમાં વર્લ્ડ કપની અંદર છે બ્રોન્ઝ મેડલ લાવનાર સૌથી પહેલા ભારતીય મહિલા ખેલાડી બન્યા છે પ્રાચી યાદવ, રોઈંગના ખેલાડી છે. એમની રમત પૂછી લે કદાચ તો પ્રાચી યાદવની રમત છે રોઈંગ. પ્રધાનમંત્રીએ મન કી બાતની અંદર છે તંજાવુર ઘોડિયાનો ઉલ્લેખ કરેલો. આ તંજાવુર ઘોડિયા છે કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો આ તંજાવુર ઘોડિયા તમિલનાડુમાં જોવા મળે. તો આ આન્સર આવશે તમિલનાડુ. હસદેવના જંગલ છે, બરાબર, ત્યાં કોલસાના ખનનના કારણે આ જંગલો ચર્ચામાં રહેલા હતા, વિરોધ પ્રદર્શનો થયેલા હતા, બરાબર. મહિલાઓ છે જેમણે
ઉત્તરાખંડમાં જેવું ચીપકો આંદોલન થયેલું હતું એવું જ આંદોલન છે અહીંયા નિર્માણ કરેલું હતું. બરાબર. તો આ હસદેવના જંગલ છે એ કયા રાજ્યમાં આવેલા છે? આ આવેલા છે છત્તીસગઢમાં. હાલમાં છે અફઘાનિસ્તાન પર ચોથી રિજનલ સિક્યુરિટી બેઠક છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? આ ચોથી રિજનલ સિક્યુરિટી બેઠક થઈ હતી તજાકિસ્તાનની અંદર. તો આન્સર આવશે તજાકિસ્તાન. શ્રીમતી સુષ્મા સ્વરાજ સ્ત્રી શક્તિ સન્માન 2022 આ પુરસ્કાર કોને આપવામાં આવેલો હાલમાં જ? આ મળેલો શાંતિશ્રી ધુલીપુડી પંડિતને. શાંતિશ્રી ધુલીપુડી પંડિત. ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ દ્વારા કયા ઓપરેશન હેઠળ છે ગુજરાતના મુન્દ્રા બંદર ખાતેથી કોકેન પકડાયું છે? કોકેન એટલે કે એક પ્રકારનું ડ્રગ સમજી લો. બરાબર. નશાની વસ્તુ છે અને હાલમાં જ છે ગુજરાતના મુન્દ્રા બંદરો ખાતેથી છે. મુન્દ્રાનું જે બંદર છે ગુજરાતનું કચ્છ જિલ્લામાં. મુન્દ્રા ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લાનું બંદર છે. અને ત્યાં કયા ઓપરેશન હેઠળ આ પકડાયું એવું પણ પૂછેલું છે. તો આ પકડાયું છે ઓપરેશન નમકીન હેઠળ. અને કુલ કેટલા કિલોગ્રામ જપ્ત થયું છે? કુલ 52 કિલોગ્રામ જેટલું કોકીન જપ્ત થયું છે. હાલમાં જ ભારતના કયા આઈટીઆઈના શોધકર્તાઓ છે એમણે ટ્રુ રેન્ડમ નંબર જનરેટર છે વિકસિત કરેલું છે? તો આ આઈઆઈએસસી બેંગ્લોર છે ત્યાંના શોધકર્તાઓએ ટ્રુ રેન્ડમ નંબર જનરેટર છે વિકસિત કર્યું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારત ઉપરાંત કયો દેશ છે બરાબર જે ફર્સ્ટ મૂવર કોલિશનમાં સામેલ થયું છે? ભારત છે ફર્સ્ટ મૂવર કોલિશનની અંદર સામેલ થયું છે. આ COP26 દરમિયાન છે બરાબર આની રચના થઈ હતી અને ભારત આમાં જોડાઈ ગયું છે. ભારત ઉપરાંત જાપાન અને સ્વીડન પણ આમાં જોડાઈ ગયા. સુપ્રીમ કોર્ટે કયા અનુચ્છેદનો ઉપયોગ કરી અને સેક્સ વર્કર છે એને ઇનફોર્મલ વર્કરનો દરજ્જો આપેલો છે? આ એ જ અનુચ્છેદ છે, અનુચ્છેદ નંબર 142, જેના થ્રુ છે સુપ્રીમ કોર્ટ છે બરાબર એણે જે રાજીવ ગાંધીની હત્યા કરનાર આરોપીઓ હતા એમાંથી એક આરોપી છે બરાબર એને સજા માફ કરી હતી. એની આજીવન કેદની સજા માફ કરી અને એને રિહા કરેલો હતો. બરાબર. તો ફરી પાછું છે સુપ્રીમ કોર્ટ છે એને સેક્સ વર્કર છે એને ઇનફોર્મલ વર્કરનો દરજ્જો આપેલો છે. બરાબર. તો એને હવે કાનૂની અપરાધ નહીં માનવામાં આવે. કેન્દ્ર સરકારે ઘઉંના નિકાસ બાદ છે બરાબર કઈ વસ્તુના નિકાસ ઉપર પ્રતિબંધ લગાવેલો છે? ઘઉંના નિકાસની તો આપણને બધાને ખબર છે. ઘઉંના નિકાસ બાદ છે હવે ખાંડની નિકાસ ઉપર પણ ભારતે પ્રતિબંધ લગાવી દીધો છે. કારણ એ જ છે જેમ ઘઉં આપણા દેશમાં ઓછા થઈ જાય છે અને જો આપણે નિકાસ કરીએ તો આપણા માટે પણ ખાવા પૂરતા ઘઉં ના રહે. સેમ એ જ વસ્તુ ખાંડમાં પણ થાય એવું છે. બરાબર. ખાંડ પણ જો આપણે નિકાસ કરવા માંડશું બરાબર તો આપણા દેશમાં ખાંડની અછત થઈ જશે. તો એ જ રીઝન છે કે ખાંડ ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે નિકાસ કરવા ઉપર. હાલમાં સરકારે ઓરી અને રૂબેલા છે એને નાબૂદ કરવા માટે નવો લક્ષ્યાંક કયા વર્ષનો રાખેલો છે? નવો લક્ષ્યાંક રાખેલો છે 2023 સુધીનો. 2023 સુધીમાં એટલે કે આવનારા એક વર્ષની અંદર છે ઓરી રૂબેલા છે ભારતમાંથી નાબૂદ કરવાનો લક્ષ્યાંક સરકારે રાખેલો. તો 11મી જૂનનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. મળીએ આવતીકાલે 12મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.